રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાએ ઓગસ્ટમાં લીધેલા ફૂડ સેમ્પલ જાન્યુઆરીમાં ફેલ. ફૂડ વિભાગના નમૂનાનું પરિણામ 6 મહિના બાદ 6 સેમ્પલના રિપોર્ટ ફેલ. અમદાવાદમાં ક્રિકેટ સટ્ટો અને ઓનલાઈન ગેમિંગનો સીઆઈડી ક્રાઇમે પર્દાફાશ કર્યો. 1200 કરોડના કાળા નાણાંનો પર્દાફાશ. અમિત મજીઠિયા સહિત 7 સામે ફરિયાદ. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. 3 અલગ અલગ સ્થળોએ ક્રિકેટનો સટ્ટો પકડી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચે 3 શખ્સોની ધરપકડ કરી. તો પાદરાના ભોજ ગામે પથ્થરમારામાં 13ની ધરપકડ. 16 નામજોગ અને 10 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. રામજીની શોભાયાત્રામાં પથ્થરમારો કર્યો હતો. રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો. સપ્તાહમાં શરદી ઉધરસના 1237 કેસ નોંધાયા. સામાન્ય તાવના 163 દર્દીઓ. ઝાડા ઉલટીના 263 દર્દીઓ. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ખેડૂતો પરેશાન. વ્યવસ્થાના અભાવે હાઈવે પર 2 કિલોમીટરની લાઈન. કડકડતી ઠંડીમાં રાતભર રોડ પર સુવાનો વારો આવ્યો. મિશન 2024ને લઈને બેઠકોનો દોર શરૂ. કમલમમાં ક્લસ્ટરના પ્રભારીઓની બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલની આગેવાનીમાં બેઠક. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપુલ પટેલ ભાજપમાં જોડાશે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં ભાજપમાં જોડાશે. રાષ્ટ્રીય બાલિકા દિવસને લઈને પીએમએ એક્સ પોસ્ટ કરી. કહ્યું, દીકરીઓની ભાવના અને સિદ્ધિઓને સલામ. દીકરીઓ આપણા રાષ્ટ્ર સમાજને વધુ સારા બનાવે છે. રામલલાના દર્શન માટે સતત બીજા દિવસે ભારે ભીડ. વહેલી સવારથી જ મંદિર બહાર ઉમટ્યા ભક્તો. પ્રથમ દિવસે 8 લાખ લોકોએ કર્યા રામલલાના દર્શન. પશ્ચિમ બંગાળમાં ફરી એકવાર ઈડીના દરોડા. ટીએમસીના નેતા શાહજહાં શેખના ઘરે ઈડીની રેડ. સીઆરપીએફની 24 ગાડીઓના કાફલા સાથે ટીમ પહોંચી.